આ શહેરની ભાગદોડ, બુલેટ ટ્રેનની સ્પીડથી ચાલી રહી જિંદગીમાં ક્યાંક ખોવાઈ ગયો છું. જાણે કોઈ મશીન બની ગયો. સવારમાં જાગ્યા, કામ પર ગયા, સાંજે પાછા આવ્યા, જમ્યા અને સૂઈ ગયા. એક રૂટીન અને એક ફિક્સ જિંદગી બની ગઈ છે. અહીંયા ખબર નથી કે આગળ ક્યાં જવાનું છે ને શું કરવાનું છે. જ્યારે આ દુનિયા નથી સમજ આવતી ત્યારે તારી બહુ યાદ આવે છે. તું મારી પાસે હોત તો કહોત કે બધું ઠીક થઈ જશે, તું બસ ભગવાન પર ભરોસો રાખ. એટલા દિવસો થઈ ગયા ને તને જોયા ને માં, યાદ પણ નથી. તારી મમતા ભરી અવાજ હંમેશા કાનમાં સંભળાય છે. આ શહેરની ભીડમાં હંમેશા એકલો મહેસૂસ કરું છું. માં જાણે કોઈ અહીંયા પોતાનું છે જ નહીં, કોઈ સમજવાવાળું નથી. અહીંયા બધા પોતાના કામમાં વ્યસ્ત છે. કોઈને કોઈનાથી મતલબ જ નથી. પણ માં, તું એવી નથી. તારી માટે હું દીકરો નહીં, દુનિયા હતો. મને યાદ છે જ્યારે બીમાર પડતો ત્યારે આખી રાત મારી પાસે બેસતી. તો તારી ઊંઘ, આરામ બધું છોડીને મારી ચિંતા કરતી. પણ માં, આ શહેરમાં બીમાર પડીએ તો કોઈ ચિંતા કરવાવાળું નથી. જમ્યો કે નહીં, દવા લીધી કે નહીં, એ કોઈ પૂછવાવાળું નથી. માં, આજે તારી બહુ યાદ આવે છે. આ શહેરમાં બધું જ છે, ગાડી, મોબાઈલ, મોટા મોટા ઘર, પણ અહીંયા કોઈ પોતાનું નથી. તારી જોડે વાત કરવાથી જે પ્રેમ મળતો, જે શાંતિ મળતી ને એ નથી. અહીંયા બધું જ નકલી લાગે છે. બધા દેખાવો કરે છે, કોઈની પાસે ટાઈમ નથી. બધા પોતાની જિંદગીમાં મગન છે. પણ માં, તારી પાસે હંમેશા ટાઈમ રહેતો મારા માટે. મારી બધી વાત સાંભળતી, મારી દરેક તકલીફ સમજતી. પછી ભલે હું ગુસ્સે હોઉં કે ઉદાસ, તું હંમેશા મારી સાથે રહેતી. તારાથી વાત થાય ત્યારે મારી બધી તકલીફો ભૂલી જાઉં છું માં. તારા અવાજમાં એક જાદુ છે. માં, આજે તારી બહુ યાદ આવે છે. શહેરમાં મને રોજ નવી નવી ચીજો મળે છે, પણ એ ખુશી નથી મળતી જે તારા જોડે વાત કરવાથી મળતી. તારી વાતો, શિખામણ આજે પણ જીવન જીવવાનો એક નવો રસ્તો બતાવે છે. તારો પ્રેમ, મમતા, કરુણા આજ પણ મારા દિલમાં વસે છે. જ્યારે એકલો પડું છું ત્યારે તારી બહુ યાદ આવે છે. માં, આજે તારી બહુ યાદ આવે છે. હું જાણું છું મારાથી દૂર છે, છતાં પણ તું મારી સાથે રહી, મારી યાદોમાં છે. જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી તને નહીં ભૂલું માં. તું મારી તાકાત છે, મારી શક્તિ છે, મારું બધું જ છે. હું તને ક્યારે નહીં ભૂલું માં. માં, આજે તારી બહુ યાદ આવે છે.